વિદ્યાર્થી મિત્રો, હવે આપણે ઇંગ્લિશમાં lesson 6 જોઈએ. પેજ નંબર 67 પર આઈ લવ યુ ટીચર. બરાબર, ટીચર હું તમને ચાહું છું. તો અહીંયા એક બેરી અને અંધ જે વિદ્યાર્થી હેલન કેલર છે, બરાબર, તમે નામ સાંભળ્યું જશે. તો એના જીવનમાં એના ટીચર કેવી રીતે પરિવર્તન લાવ્યા એની અહીંયા શોર્ટમાં એણે જે બાયોગ્રાફી, ઓટોબાયોગ્રાફી એટલે આત્મકથા જે લખેલી છે એનો ટૂંકમાં અહીંયા અંશ આપેલો છે, થોડોક ભાગ એમાં. બરાબર, તે જોઈએ. તો 67 પેજ નંબર પર આઈ લવ યુ ટીચર. હેલન કેલર બીકેમ ડેફ એન્ડ બ્લાઇન્ડ વેન સી વોઝ વેરી યંગ. તો હેલન કેલર બીકેમ એટલે બન્યા, ડેફ એટલે બેરા ને બ્લાઇન્ડ એટલે અંધ. વેન સી વોઝ વેરી યંગ, જ્યારે તે ખૂબ નાના હતા. અહીંયા યંગનો અર્થ યુવાન પણ થાય અને નાનો પણ થાય. બરાબર, તો મોટે ભાગે આ રીતે જ્યારે વાત આવતી હોય ઉંમરની રીતે તો એનો અર્થ નાનો અર્થ લેવાનો. તો સી વોઝ વેરી યંગ, તે ખૂબ નાના હતા. સિન્સ અથવા તો આપણે નાની હતી એમ કહીશું. બરાબર છોકરી. સિન્સ સી વોઝ ડેફ, તો સિન્સ એટલે જેથી કે કારણ કે, બરાબર, સિન્સના અલગ અલગ અર્થ થાય, એમાં એક અર્થ થાય કારણ કે. સી વોઝ ડેફ કારણ કે તે બેરી હતી. સી ડીડ નોટ લર્ન ટુ સ્પીક, તો તે બોલવાનું શીખી નહીં. સો સી ડીડ નોટ લર્ન એટલે શીખી નહીં, ટુ સ્પીક એટલે બોલવાનું. કોઈને એમ થાય કે બેરી હતી, બરાબર, તો બોલવાનું જીભથી છે, સાંભળવાનું કાનથી છે. તો હવે આપણે જે બાળક, કોઈ બી નાનું બાળક બોલતા ક્યારે શીખે છે? જે સાંભળે છે એ પછી બોલે છે. બરાબર, તો સાંભળે જ નહીં તો પછી એને શબ્દોની ખબર જ નહીં પડે બોલવાની. બરાબર, તો એટલે કે સિન્સ સી વોઝ ડેફ, કારણ કે તે બેરી હતી અથવા તો બેરી થઈ ગઈ. અહીંયા વોઝનો અર્થ હતો, હતી, હતું અથવા તો થઈ ગયું એમ પણ અર્થ થતો હોય. બરાબર, તો કારણ કે તે બેરી થઈ ગઈ અથવા તો બેરી હતી. સી ડીડ નોટ લર્ન ટુ સ્પીક, તે બોલવાનું શીખી નહીં. સો હર પેરેન્ટ્સ વર એક્સ્ટ્રીમલી વરીડ. સો એટલે તેથી, હર પેરેન્ટ્સ તેના માતા પિતા, વર એટલે હતા, એક્સ્ટ્રીમલી અત્યંત, ખૂબ જ, અને વરીડ એટલે ચિંતિત. તો વર વરીડ એટલે ચિંતિત હતા, તો તેથી તેના માતા પિતા ખૂબ ચિંતિત હતા. ધેન દે ફાઉન્ડ મિસ સુલિવાન અ ટીચર ફોર ધ ડેફ એન્ડ બ્લાઇન્ડ. ધેન એટલે ત્યારે, મતલબ કે જ્યારે આ અંદરે બેરી થઈ ગઈ ત્યારની વાત છે. દે ફાઉન્ડ એટલે તેમને, ફાઉન્ડ એટલે શોધ્યા પણ થાય ને મળ્યા પણ થાય. તો આપણે એમ મળ્યા એટલે શું? મિસ સુલિવાન મળ્યા. અ ટીચર એટલે એક ટીચર, ફોર એટલે માટે, તો કોના માટેના ટીચર? ધ ડેફ એન્ડ બ્લાઇન્ડ, તો બેરા અને અંધ લોકો માટેના જે ટીચર, જેમનું નામ શું હતું? મિસ સુલિવાન, એ તેમને મળ્યા અથવા તો તેમને શોધ્યા. ધેટ ચેન્જ હેલન્સ લાઈફ. ધેટ એટલે એ બાબત, તો એ બાબત એટલે આગળ જે આપી કે ટીચર જે મળ્યા તે, એ બાબતે. ધેટ ચેન્જ હેલન્સ લાઈફ, તો હેલનનું જીવન પરિવર્તન કરી દીધું. બરાબર, જીવનમાં બદલાવ લાવી દીધો. હિયર ઇઝ એન અકાઉન્ટ ઓફ ધ ટર્નિંગ પોઈન્ટ ઇન હર લાઈફ ઇન હર ઓન વર્ડ્સ. તો હિયર એટલે અહીંયા, ઇઝ એન અકાઉન્ટ એટલે એક પ્રકારનો હિસાબ. તો અહીંયા હિસાબ આપણે બીજા શબ્દોમાં કહીએ ચિતાર. બરાબર, શબ્દોનો ચિતાર એમ બોલતા હોઈએ છીએ. ઓફ ધ ટર્નિંગ પોઈન્ટ એટલે સંક્રાંતિ કાળ, મતલબ કે પરિવર્તન કાળ, પરિવર્તનનો સમય એમ. બરાબર, પરિવર્તન બિંદુ. ઇન હર લાઈફ, તો તેના જીવનમાં. ઇન હર ઓન વર્ડ્સ, ઓન એટલે પોતાના, વર્ડ્સ એટલે શબ્દોમાં. તો અહીંયા તેમના પોતાના જ શબ્દોમાં તેમના જીવનમાં જે પરિવર્તન આવ્યું, જે સંક્રાંતિ કાળ, પરિવર્તન કાળ, એનો અહીંયા એમના પોતાના શબ્દોમાં ચિતાર છે. બરાબર, મતલબ કે રજૂઆત છે. હવે જોઈએ એમની ઓટોબાયોગ્રાફી, જે આત્મકથા છે એમાં જે લખેલું છે એમાંથી. આઈ સ્ટીલ રિમેમ્બર દેટ મોર્નિંગ ઓફ ધ યર 1887. તો આઈ એટલે હું એટલે કોણ? હેલન કેલર. બરાબર, એ લખે છે હવે કે સ્ટીલ રિમેમ્બર, સ્ટીલ એટલે હજુ પણ, તો હજુ પણ મને યાદ છે. શું યાદ છે? સ્ટીલ એટલે હજુ પણ, રિમેમ્બર એટલે યાદ હોવું, તો મને હજી સુધી યાદ છે. દેટ કે એટલે દેટ મોર્નિંગ, તે સવાર, તો અહીંયા દેટ નોટ કે નહીં પણ તે, દેટ સવાર, તે મોર્નિંગ, તે સવાર, ઓફ ધ યર 1887, તો 1887, તો મને 1887ની તે સવાર હજુ પણ યાદ છે. આઈ વોઝ જસ્ટ 7 years ઓફ એજ ધેન, તો ધેન એટલે ત્યારે, તો ત્યારે હું ફક્ત 7 વર્ષની હતી. જસ્ટ એટલે ફક્ત. માય ટીચર એની સુલિવાન કેમ ટુ અવર હાઉસ દેટ ડે. તો મારા ટીચર, મારા શિક્ષિકા એની સુલિવાન કેમ એટલે આવ્યા, ટુ અવર હાઉસ, અમારા ઘરે, દેટ ડે, તે દિવસે. નેક્સ્ટ ડે, બીજે દિવસે, સી લેડ મી ઇન્ટુ હર રૂમ એન્ડ ગેવ મી અ ડોલ. તો નેક્સ્ટ ડે, બીજા દિવસે, સી એટલે તે, લીડ એટલે દોરી જવું, લેડ એટલે દોરી ગયા, તો તે દોરી ગયા, દોરીને લઈ જાય, પકડીને લઈ જાય. બરાબર, મી ઇન્ટુ હર રૂમ, તેમના રૂમમાં લઈ ગયા, જે ભણાવવા માટેનો રૂમ એમને આપવામાં આવ્યો એ રૂમમાં. એન્ડ ગેવ મી અ ડોલ, અને મને એક ઢીંગલી આપી. બરાબર, કોને? ટીચર તેને એમના રૂમમાં લઈ ગયા, દોરી ગયા, લઈ ગયા,
અને મને એક ડીંગલી આપી. આઈ પ્લેડ વિથ ઇટ ફોર અ વાઇલ. તો આઈ પ્લેડ હું રમી, વિથ ઇટ એટલે તેનાથી, બરાબર. હવે આપણે તેને કે ભાઈ આપણે એમ બોલે તે રમ્યા, બરાબર, તેની સાથે રમ્યા એવું નથી બોલતા, પણ ઇંગ્લિશમાં આ રીતે આવે છે પ્લેડ વિથ, બરાબર. તો પ્લેડ વિથ ઇટ હું તે રમી. ફોર અ વાઇલ, ફોર અ વાઇલ એટલે થોડીક વાર માટે. શું? ફોર અ વાઇલ એટલે થોડીક વાર માટે, ફ્રેઝ છે. તો હું થોડીક વાર માટે તે રમી. Then Miss Sullivan made some finger movements on my palm. Then એટલે ત્યારબાદ Miss Sullivan made some finger movement. Finger movements એટલે આંગળીઓની હલનચલન, કે ભાઈ આંગળી આમ ફેરવે, બરાબર, તો એ ફિંગર મુવમેન્ટ થઈ. તો આંગળીઓની હલનચલન, બરાબર. હવે આંગળીની હલનચલન કરી આવું આપણે શું તો ગુજરાતી ઓછું બોલતા હોય, તો અહીંયા આપણે ફિંગર મુવમેન્ટ જ બોલીશું. તમારે કોઈક જગ્યાએ પરીક્ષામાં આવતું નથી, પણ માનો કે એવું કોઈક જગ્યાએ આવતું હોય તો તમારે ત્યાં સુધી ગુજરાતીમાં લખવું પડે કે ભાઈ આંગળીઓની હલનચલન, પણ અત્યારે આપણે ફિંગર મુવમેન્ટ્સ જ બોલીશું, બરાબર. તો દેન ત્યારબાદ મિસ સુલિવાન ને મેડ સમ ફિંગર મુવમેન્ટ્સ, તો થોડીક ફિંગર મુવમેન્ટ કરી ઓન માય પામ. પામ એટલે હથેળી. શું? આપણે લેપટોપ એટલે ખોળામાં મૂકી શકાય એવું કમ્પ્યુટર અને લેપટોપ કહીએ છીએ, એવું પામ ટોપ આવતું એટલે હથેળીમાં સમાઈ જાય એવું એમ, બરાબર. તો પામ એટલે હથેળી અને લેપ એટલે ખોળો. તો હવે છે પામ, તો મારી હથેળીમાં મૂકી. તો દેન મિસ સુલેવાન મેડ સમ ફિંગર મુવમેન્ટ્સ ઓન માય પામ. ત્યારબાદ મિસ સુલેવાને મારી હથેળીમાં થોડી ફિંગર મુવમેન્ટ કરી. ઇટ વોઝ એન એક્સાઇટિંગ એક્સપિરિયન્સ. તો એક્સાઇટિંગ એટલે ઉત્તેજનાત્મક, બરાબર, કે ભાઈ જે બી લાગણી જે છે, ગુસ્સો હોય તો ગુસ્સો, આનંદ હોય તો આનંદ, જે બી હોય એમાં ખૂબ જ વધારો થઈ જાય, ઉત્તેજના આવી જાય એમ. તો ઇટ વોઝ એન એક્સાઇટિંગ એક્સપિરિયન્સ. તો તે આનંદદાયક અનુભવ રહ્યો, બરાબર, અથવા અનુભવ હતો. આઈ ગોટ ઇન્ટરેસ્ટેડ ઇન ધેટ પ્લે. તો ગેટ ઇન્ટરેસ્ટેડ એટલે રસ પડવો, અને ભૂતકાળ ગેટનું ભૂતકાળ ગોટ, તો ગોટ ઇન્ટરેસ્ટેડ એટલે રસ પડ્યો. ઇન ધેટ પ્લે, પ્લે એટલે નાટક થાય, રમત થાય, રમવું થાય, તો અહીંયા રમત અર્થ લેવાનો. તો મને તે રમતમાં રસ પડ્યો, બરાબર. એન્ડ સ્ટાર્ટેડ ઇમિટેટિંગ ધ મુવમેન્ટ્સ. એન્ડ સ્ટાર્ટેડ એટલે શરૂ કર્યું. ઇમિટેટિંગ, તો ઇમિટેટિંગ એટલે નકલ કરવી. શું થાય? ઇમિટેટિંગ એટલે નકલ કરવી, કે ભાઈ ઇમિટેશન જ્વેલરી એવું તમે સાંભળ્યું હશે, બરાબર. ઇમિટેશન જ્વેલરી એટલે ઇમિટેશન એટલે નકલી, મતલબ બનાવટી, જ્વેલરી એટલે ઝવેરા, કે ભાઈ સોનાના જે દાગીનાને ખૂબ પુષ્કળ મોંઘા થતા હોય, બરાબર, તો એના બદલે ઇમિટેશન જ્વેલરી પણ આવતી હોય છે, કે ભાઈ સોના જેવી જ લાગે એમ, બરાબર. અને કોઈ પહેરવામાં કોઈ રિસ્ક નહીં, ખોવાઈ ગયું કે કોઈ લઈ ગયું તો એ ઇમિટેશન જ્વેલરી જે છે એમાં ડિઝાઇનિંગ બી સરળ, તો અલગ અલગ. તો આ એટલા માટે કહું છું કે ઇમિટેશન યાદ રાખવામાં સરળ પડે. તો ઇમિટેટિંગ એટલે નકલ કરવી, બરાબર. તો સ્ટાર્ટેડ ઇમિટેટિંગ ધ મુવમેન્ટ્સ એટલે હલનચલન. સી મેડ તેમણે કરી વિથ હર ફિંગર તેમની આંગળી વડે. તો મને તે રમત એટલે કઈ રમત કે ફિંગર મુવમેન્ટની, તો મને તે રમતમાં રસ પડ્યો, અને તેમણે જે ફિંગર મુવમેન્ટ કરી, બરાબર, આંગળીથી જે હલનચલન કરી મારી હથેળીમાં, એની મેં નકલ કરવાનું શરૂ કર્યું, બરાબર. તો આઈ ગોટ ઇન્ટરેસ્ટેડ ઇન ધેટ પ્લે એન્ડ સ્ટાર્ટેડ ઇમિટેટિંગ ધ મુવમેન્ટ્સ સી મેડ વિથ હર ફિંગર, બરાબર. તો તેમની આંગળી વડે જે મુવમેન્ટ મારી હથેળીમાં કરી તેની નકલ કરવાનું મેં શરૂ કર્યું. When I finally succeeded in doing that correctly, I was thrilled. તો when એટલે જ્યારે, I finally એટલે છેવટે, આખરે, બરાબર. succeeded એટલે સફળ થઈ, succeed એટલે સફળ થવું, success એટલે સફળતા, એ નાઉન થયું, succeed ક્રિયાપદ થયું, એનો ભૂતકાળ થશે succeeded, બરાબર. તો when I finally succeeded, તો જ્યારે હું આખરે સફળ થઈ. ઇન ડુઈંગ ધેટ, તો ઇન ડુઈંગ એટલે કરવામાં, ધેટ એટલે તેમ એટલે મતલબ કે ફિંગર મુવમેન્ટ જે પ્રમાણે ટીચર કરતા હતા તે પ્રમાણે. કરેક્ટલી એટલે સાચી રીતે, યોગ્ય રીતે, બરાબર. આઈ વોઝ થ્રિલ્ડ, હું રોમાંચિત થઈ ઉઠી. શું? ટુ બી થ્રિલ્ડ એટલે રોમાંચિત થયું. તો આઈ વોઝ થ્રિલ્ડ, હું રોમાંચિત થઈ ઉઠી. આઈ ડિડન્ટ નો ધેટ આઈ વોઝ સ્પેલિંગ DOLL. તો આઈ ડિડન્ટ નો, તો હું જાણતી નથી. શું જાણતી નથી? અથવા તો મને ખબર નથી. શું ખબર નથી? ધેટ કે આઈ વોઝ સ્પેલિંગ એટલે હું જોડણી લખી રહી હતી. કઈ? તો DOLL, તો DOLL એવી જોડણી લખી રહી હતી, મતલબ એના ટીચર જે છે આમ DOLL એવી મુવમેન્ટ કરતા હશે, અને પછી એવી જ મુવમેન્ટ એને કરી, બરાબર. તો શું કે ભાઈ આઈ ડિડન્ટ નો ધેટ આઈ વોઝ સ્પેલિંગ DOLL. તો મને ખબર હતી કે હું જોડણી લખી રહી હતી DOLL. સમ ડેઝ, હવે કેમ એવું DOLL એવી જોડણી કરી? કારણ ટીચરે એને ડોલ પહેલી આપી હતી રમવા માટે, બરાબર, તો એટલે એ રીતે મુવમેન્ટ કર્યું.
સમ ડેઝ લેટર તો થોડાક દિવસ પછી. શું LATER લેટર એટલે પછી, LETTER લેટર એટલે પત્ર થાય, અક્ષર થાય. અહીંયા સમ ડેઝ લેટર એટલે થોડા દિવસ પછી. વી વર વોકિંગ ઇન અવર ગાર્ડન, અમે અમારા ગાર્ડનમાં અમારા બગીચામાં ચાલી રહ્યા હતા. સડનલી અચાનક એકાએક માય ટીચર પુટ માય હેન્ડ અંડર ધ વોટર ટેપ, તો મારા ટીચરે મારો હાથ જે છે વોટર ટેપ એટલે પાણીના નળ, તો પાણીના નળ નીચે મૂકી દીધો. આમ કે ભાઈ as the cool flow of water ran over one hand, she spelled WATER मतलब water on my other palm. તો as એટલે જ્યારે અથવા હા જ્યારે ધ કુલ ફ્લો, કુલ એટલે ઠંડો, ફ્લો એટલે પ્રવાહ, ફ્લો એટલે પ્રવાહ, ઓફ વોટર પાણીનો, રેન ઓવર વન હેન્ડ તો એક હાથમાંથી ઠંડા પાણીનો પ્રવાહ વહેતો હતો. બરાબર, તો રેન એટલે દોડતો, દોડતો મતલબ કે પાણી માટે વહેતો હતો એક હાથ પર થઈને. સી સ્પેલ્ડ તો તેમણે સ્પેલ્ડ એટલે જોડણી લખી, સ્પેલિંગ લખ્યો. શું લખ્યું? WATER. ત્યાં આગળ ઓન અધર પામ તો બીજી હથેળીમાં, કે એક હાથ પાણીના નળ નીચે મૂક્યો, ઠંડો પ્રવાહ જ્યારે વહેતો હતો, જેવો વહેવા મળે ઠંડો પ્રવાહ પાણીનો, બરાબર, એક હાથમાંથી, તો બીજા હાથમાં તેમણે WATER એવી જોડણી લખી. બરાબર, સ્પેલિંગ લખ્યો. વી પ્લેડ ધીસ ગેમ એવરી ડે ટચિંગ ડિફરન્ટ ઓબ્જેક્ટ્સ. તો વી પ્લેડ અમે રમતા, ધીસ ગેમ આ રમત, એવરી ડે એટલે દરરોજ, ટચિંગ એટલે અડકીને, સ્પર્શ કરીને, ડિફરન્ટ એટલે જુદા જુદા, ઓબ્જેક્ટ્સ એટલે પદાર્થો, તો અમે જુદા જુદા પદાર્થો અડકીને દરરોજ આવી રમત રમતા. મતલબ કે ડોલને અડકી તો ડોલ DOLL સ્પેલિંગ, પાણી તો WATER, તો મતલબ આ રીતે એને સ્પેલિંગ શીખવાડતા એમ. બરાબર, જોડણી એમ. ફરી પછી છે આગળ, ઇટ અવેકન માય સોલ. તો ઇટ અવેકન, અવેકન એટલે જાગૃત કરી દેવું. બરાબર, તો પાછળ ડી લાગ્યો, ભૂતકાળ થઈ ગયો, ઈડી લાગ્યો, તો જાગૃત કરી દીધો અથવા જગાડી દીધો. માય સોલ, સોલ એટલે આત્મા, તો ઇટ એટલે તે મતલબ કે આ જે પ્રવૃત્તિ હતી તે પ્રવૃત્તિએ મારા આત્માને જગાડી દીધો. બરાબર, કે ભાઈ એની જિંદગીમાં અંધારું જ હતું. બરાબર, બેરી હતી, સાંભળી નથી શકતી, અંધ હતી, કશું જોઈ નથી શકતી, એટલે કશું શીખી ના શકે. પણ હવે આ ધીમે ધીમે શીખવાનું શરૂ થયું, એટલે હવે એની લાગણીઓ પણ જાગી ગઈ. એમ એ રીતે ઇટ અવેકન માય સોલ, તો તેણે મતલબ આ પ્રવૃત્તિએ મારા આત્માને જગાડી દીધો. આઈ કેમ ટુ નો દેટ એવરીથિંગ હેડ અ નેમ. તો આઈ કેમ ટુ નો, તો નો એટલે જાણવું, કમ ટુ નો એટલે જાણવા મળવું. શું? નો એટલે જાણવું, અને કમ ટુ નો એટલે જાણવા મળવું. અને અહીંયા કમનું છે કેમ, તો આઈ કેમ ટુ નો એટલે મને જાણવા મળ્યું, હું જાણવા આવ્યો એવું નહીં. બરાબર સમજો. સો આઈ કેમ ટુ નો તો મને જાણવા મળ્યું. દેટ એટલે કે, એવરીથિંગ હેડ અ નેમ, તો એવરીથિંગ એટલે બધું જ, દરેકે દરેક વસ્તુ જે કંઈ છે તે બધું જ. હેડ એટલે હતું, અ નેમ એટલે નામ, તો મને જાણવા મળ્યું કે દરેકે દરેક વસ્તુનું એક નામ હોય છે. બરાબર, તો પછી આગળ જોઈએ. નાવ ઈચ નેમ ગેવ બર્થ ટુ અ ન્યૂ થોટ. નાવ એટલે હવે, ઈચ નેમ દરેક નામ, ગેવ બર્થ એટલે જન્મ આપતો, ટુ અ ન્યૂ થોટ નવા વિચાર, તો દરેક નામ એક નવા વિચારને જન્મ આપતો. એવરી ઓબ્જેક્ટ આઈ ટચ સીમ ટુ થ્રોબ વિથ લાઈફ. એવરી ઓબ્જેક્ટ દરેક પદાર્થ, આઈ ટચ એટલે હું અડકતી, સીમ ટુ બી, સીમ એટલે જણાવવું, લાગવું, તો જણાતું, લાગતું, શું જણાતું? થ્રોબ એટલે ધબકવું. બરાબર, ધબકારા ધબકવું એમ. વિથ લાઈફ એટલે જીવનથી ધબકતું. બરાબર, તો દરેક પદાર્થ કે હું જેને અડતી, બરાબર, સ્પર્શતી, એ દરેક પદાર્થ જીવનથી ધબકતો હોય તેમ લાગતું, તેમ જણાતું. બરાબર, કારણ એના સ્પર્શ સાથે બધું જોડાઈ ગયું એમ. બરાબર, હવે આગળ છે એવરી ઓબ્જેક્ટ. પછી આગળ છે આઈ વોઝ કનેક્ટેડ વિથ ધ વર્લ્ડ થ્રુ ઓલ ધ વર્લ્ડ. તો આઈ વોઝ કનેક્ટેડ એટલે હું જોડાઈ ગઈ. બરાબર, કનેક્ટેડ જોડાવું તો હું જોડાઈ, વિથ ધ વર્લ્ડ દુનિયા સાથે, થ્રુ એટલે દ્વારા, શું થશે? થ્રુ એટલે માંથી થાય, દ્વારા થાય, દ્વારા, ઓલ ધ વર્ડ એટલે બધા જ શબ્દો, તો બધા જ શબ્દો દ્વારા હું આ દુનિયા સાથે જોડાઈ ગઈ. મિસ સુલિવન યુઝ ટુ ટેક મી ટુ લોંગ વોક્સ એવરી મોર્નિંગ. તો મિસ સુલિવન યુઝ ટુ ટેક એટલે લઈ જતા. અહીંયા યુઝ એટલે ઉપયોગ કરતા નહીં, બહુ વાર આગળ સમજાયેલું છે. તો યુઝ ટુ એટલે ક્યારે વપરાય? કે ભૂતકાળમાં અમુક ક્રિયા નિયમિત થતી આવી હોય તો એ દર્શાવવા માટે કે આમ થતું, એમ દરરોજ આમ થતું, તો એ યુઝ ટુ ટેક તો લઈ જતા. બરાબર, હવે જો યુઝ ટુ કાઢીને લખવું હોય તો શું આવે? ટુક લખી શકાય. તો મિસ સુલિવન ટુક મી એમ. બરાબર, પણ ટુક ખાલી ટુક લખીએ તો એનો એક અર્થ એવો થાય કે એકવાર લઈ ગયા એવું થાય એમ. બરાબર, લઈ જતા એમ પણ થાય, અથવા એકવાર લઈ ગયા એમ થાય. પણ સ્પેસિફાય કરવું છે કે ભાઈ લઈ જતા આવી ક્રિયા નિયમિત ચાલી તો યુઝ ટુ નો ઉપયોગ થાય, એટલે ખાસ ધ્યાન રાખજો. અને યુઝ ટુ નો ઉપયોગ કરીએ તો પેલું જે ક્રિયાપદ છે મૂળ ક્રિયાપદ આવશે, યુઝ ટુ ટુ કેવું ના લખાય. બરાબર, તો શું? મિસ સુલિવન યુઝ ટુ ટેક મી ટુ લોંગ વોક્સ, તો લાંબુ ચાલવાનું, લાંબા અંતર સુધી ચાલવાનું, એવરી મોર્નિંગ દરરોજ સવારે. તો મિસ સુલિવન મને દરરોજ સવારે લાંબુ ચાલવા માટે અથવા લાંબો આંટો મારવા માટે લઈ જતા.
આઈ હેડ અ લોટ ઓફ ક્વેશ્ચન ટુ આસ્ક. તો આઈ હેડ એટલે મારી પાસે હતા, લોટ ઓફ ક્વેશ્ચન ઘણા પ્રશ્નો, ટુ આસ્ક એટલે પૂછવા, તો મારી પાસે પૂછવા માટે ઘણા પ્રશ્નો હતા, બરાબર, અથવા તો રહેતા. આઈ વુડ રાઇટ સમથિંગ ઓન હર પામ. તો આઈ વુડ રાઇટ એટલે હું લખતી, બરાબર. શું આઈ વુડ રાઇટ, તો વુડ રાઇટ એટલે લખતી. સમથિંગ એટલે કંઈક, ઓન હર પામ તેમની હથેળી પર. એન્ડ ઇન્ટર્ન એટલે સામે, બરાબર, વારા ફરતી વારો એમ કહે છે, ઇન્ટર્ન તો ટર્ન એટલે વારો, તો અહીંયા સામે એમ. પછી સી વુડ ટોક ઇન ટુ માય પામ, અને પછી તે મારી હથેળીમાં વાત કરતા. શું ટોક ઇન ટુ માય પામ, મારી હથેળીમાં વાત કરતા, મતલબ મારી હથેળીમાં લખતા એમ. એઝ એટલે રીતે, કઈ રીતે, જેવી રીતે, અથવા તો એઝ એટલે જેવી રીતે. પીપલ ટોક ઇન ટુ અ બેબીઝ ઇયર. તો પીપલ એટલે લોકો, ટોક એટલે વાત કરે છે, ઇન ટુ બેબીઝ ઇયર, બેબી એટલે બાળક, ના ઇન બેબીઝ ઇયર એટલે એના કાનમાં, બરાબર, કે જેમ લોકો બાળકના કાનમાં વાત કરે એ જ રીતે કે મારી હથેળીમાં જવાબ આપતા, બરાબર, મારા પ્રશ્નનો જવાબ આપતા. માય ટીચર સેટિસ્ફાઈડ માય ક્યુરિયોસિટી. તો મારા ટીચર એટલે મારી શિક્ષિકા, સેટિસ્ફાઈડ એટલે સંતોષ. શું, તો માય એટલે મારી, ક્યુરિયોસિટી એટલે ઉત્સુકતા, જિજ્ઞાસા, બરાબર. તો મારી જે ઉત્સુકતા છે, જિજ્ઞાસા છે, બરાબર, જે આતુરતા છે, એને શું કરતા, સંતોષતા. તો માય ટીચર સેટિસ્ફાઈડ માય ક્યુરિયોસિટી. નાઉ એવરીથિંગ અરાઉન્ડ મી વોઝ ફુલ ઓફ લાઇફ, લવ એન્ડ જોય. તો નાઉ એટલે હવે, એવરીથિંગ એટલે બધું જ, અરાઉન્ડ મી એટલે મારી આસપાસ, તો મારી આસપાસનું બધું જ, વોઝ ફુલ ઓફ લાઈફ જીવનથી ભરેલું હતું. લવ એટલે પ્રેમ, જોય આનંદ. તો હવે મારી આસપાસનું બધું જ જીવન, પ્રેમ અને આનંદથી ભરેલું હતું, બરાબર. કે ભાઈ પહેલા આ બધું કશું એના જીવનમાં રહ્યું નહોતું, પણ હવે બધું આવ્યું. ધ સેકન્ડ સ્ટેજ ઓફ લર્નિંગ વોઝ મોર ડિફિકલ્ટ. તો સેકન્ડ સ્ટેજ એટલે બીજો તબક્કો, બીજો પગથિયું, બરાબર, ઓફ લર્નિંગ એટલે શીખવાનો, વોઝ મોર ડિફિકલ્ટ, તો એ વધારે અઘરું હતું. ઇટ વોઝ ઓલ્સો બેઝડ ઓન ધ સેન્સ ઓફ ટચ. તો ઇટ વોઝ ઓલ્સો એટલે પણ, ને વોઝ બેઝડ ઓન એટલે ના પર આધારિત હતો. શું, વોઝ બેઝડ ઓન એટલે ના પર આધારિત. તો ધ સેન્સ એટલે અનુભૂતિ, ઓફ ટચ એટલે સ્પર્શવાની, તો સ્પર્શવાની અનુભૂતિ પર, અથવા તો બીજા શબ્દોમાં સ્પર્શેન્દ્રિય પર, બરાબર. તો ઇટ વોઝ ઓલ્સો બેઝડ ઓન ધ સેન્સ ઓફ ટચ. તો ઇટ એટલે તે મતલબ કોણ, તો સેકન્ડ સ્ટેજ ઓફ લર્નિંગ, શીખવાનો જે બીજો તબક્કો છે, જે બીજું પગથિયું છે તે. તો તે પણ સ્પર્શવાની અનુભૂતિ પર અથવા તો સ્પર્શેન્દ્રિય પર આધારિત હતો. મિસ સુલિવાન વુડ સ્પીક અ વર્ડ. મિસ સુલિવાન એક શબ્દ બોલતા. એન્ડ આસ્ક મી ટુ ટચ હર લિપ્સ એન્ડ થ્રોટ સ્લોલી. તો એન્ડ આસ્ક મી એટલે મને કહેતા, ટુ ટચ હર લિપ્સ તેમના હોઠને સ્પર્શવાનું કહેતા. એન્ડ થ્રોટ એટલે ગળું અને ગળાને, સ્લોલી એટલે હળવેથી એમ સ્પર્શવાનું કહેતા. હવે આગળ જે આવ્યું એમાં શું આવતું હતું કે આંગળીમાં સ્પેલિંગ લખતા હતા, બરાબર, એ રીતની ફિંગર મુવમેન્ટ્સ કરીને. તો એ રીતે શબ્દો શીખી કે ભાઈ આ વોટર થયું, આ ડોલ થઈ ગયું, પણ હજુ બોલવાનું નથી શીખી. તો હવે બોલવાની વાત આવે છે, બરાબર. પહેલા લખવાની શબ્દો સ્પેલિંગની, હવે બોલવાની વાત આવે છે. તો શું કહ્યું કે ભાઈ મિસ સુલિવાન વુડ સ્પીક અ વર્ડ, એક શબ્દ બોલતા. એન્ડ આસ્ક મી અને મને કહેતા. શું કહેતા, ટુ ટચ હર લિપ્સ તેમના હોઠને અડકવાનું, અને એન્ડ થ્રોટ અને ગળાને સ્લોલી. તો તમે બોલતી વખતે આમ આપણને ખ્યાલ ના આવતો હોય, પણ તમે અડકીને જુઓ તો અંદર વાઇબ્રેશન થતા હશે તમે બોલો ત્યારે, બરાબર, એ ચેક કરો. તો એ રીતે આઈ લર્ન ટુ સ્પીક થ્રુ ધ મુવમેન્ટ્સ ઓફ ધ લિપ્સ એન્ડ ધ વાઇબ્રેશન ઇન ધ થ્રોટ. તો આઈ લર્ન તો હું શીખી, લર્નનું ભૂતકાળ લર્ન, ટુ સ્પીક એટલે બોલવાનું, થ્રુ ધ મુવમેન્ટ્સ એટલે હલનચલન દ્વારા, શેની, ઓફ ધ લિપ્સ તો હોઠની હલનચલન દ્વારા, એન્ડ ધ વાઇબ્રેશન એટલે જે કંપન જે થાય, ધ્રુજારી થાય તે, ઇન ધ થ્રોટ તો ગળામાં ધ્રુજારી થાય. તો શું થશે, આઈ લર્ન ટુ સ્પીક થ્રુ ધ મુવમેન્ટ્સ ઓફ ધ લિપ્સ એન્ડ ધ વાઇબ્રેશન ઇન ધ થ્રોટ. તો હું હોઠની હલનચલન અને ગળાના કંપન દ્વારા બોલવાનું શીખી, બરાબર. હવે પછી આગળ છે, વેન આઈ અટર્ડ માય ફર્સ્ટ વર્ડ. તો અટર એટલે ઉચ્ચારણ કરવું, બોલવું. શું, અટર એટલે ઉચ્ચારણ કરવું, બોલવું. તો વેન આઈ અટર્ડ માય ફર્સ્ટ વર્ડ, જ્યારે હું મારો પહેલો શબ્દ બોલી, ઇટ ગેવ મી બાઉન્ડલેસ ડિલાઇટ. તો ઇટ ગેવ મી તો તેણે મને આપ્યો, બાઉન્ડલેસ એટલે અને હદ, બાઉન્ડ્રી એટલે હદ કહીએ છીએ. તો બાઉન્ડલેસ મતલબ બંધન વગરનો, મતલબ હદ વગરનો એમ. ડિલાઇટ એટલે આનંદ. તો જ્યારે તો વેન આઈ અટર્ડ માય ફર્સ્ટ વર્ડ, ઇટ ગેવ મી બાઉન્ડલેસ ડિલાઇટ. તો જ્યારે હું મારો પહેલો જ શબ્દ બોલી ત્યારે તે બાબતે એમ મતલબ તેણે મને અનહદ આનંદ આપ્યો. નાઉ આઈ સ્ટાર્ટેડ ટોકિંગ વિથ માય ટોયસ, સ્ટોન્સ, ટ્રીઝ એન્ડ બર્ડ્સ ઇન ધ ગાર્ડન. તો નાઉ એટલે હવે, આઈ સ્ટાર્ટેડ મેં શરૂ કર્યું, ટોકિંગ એટલે વાત કરવાનું, વિથ માય ટોયસ મારા રમકડા સાથે, સ્ટોન્સ પથ્થર સાથે, ટ્રીઝ એન્ડ બર્ડ્સ
ઇન ધ ગાર્ડન, તો બગીચામાં જે વૃક્ષો અને પક્ષીઓ છે એ બધા સાથે મેં વાતો કરવાનું શરૂ કર્યું. I felt amazed and delighted as my sister ran to me when I called her and my dog obeyed my commands. તો I felt amazed. Amazed એટલે આનંદિત થવું. તો I felt amazed તો હું ખૂબ જ આનંદિત થઈ. and delighted એટલે પણ આનંદિત થઈ એમ. અને અમેઝમાં જોડે એક આશ્ચર્ય અને ભાવ ઉમેરાય છે, બરાબર. તો હું આશ્ચર્યચકિત થઈ ગઈ અને આનંદિત થઈ ગઈ. એઝ એટલે જ્યારે, અહીંયા એઝ નો શું, જ્યારે. માય સિસ્ટર રેન ટુ મી, જ્યારે મારી બેન દોડીને આવી, બરાબર. ક્યારે? વેન આઈ કોલ્ડ હર, જ્યારે મેં તેને બૂમ પાડી, બરાબર. કે મતલબ કે હું બોલાવી શકતી હતી એમ કહેવાનો મતલબ. એન્ડ માય ડોગ, અને મારા કૂતરો, ઓબેડ માય કમાન્ડ્સ, અને મારો કૂતરાએ મારા આદેશનું પાલન કર્યું. કે ભાઈ એને કહ્યું હોય કે આ જા, દોડ, કે કઈ બી જમ્પ, કે કઈ બી કહ્યું. તો આઈ ફેલ્ટ અમેઝ એન્ડ ડિલાઇટ એઝ માય સિસ્ટર રેન ટુ મી વેન આઈ કોલ્ડ હર એન્ડ માય ડોગ ઓબેડ માય કમાન્ડ્સ. તો જ્યારે મેં મારી બેનને બોલાવી ત્યારે તે આવી અને મારા કૂતરાએ મારા આદેશનું પાલન કર્યું. ત્યારે હું ખૂબ જ આશ્ચર્યચકિત અને આનંદિત થઈ ઉઠી. આઈ વોઝ એબલ ટુ સ્પીક, તો એબલ એટલે સક્ષમ હોવું, ટુ સ્પીક એટલે બોલવા. તો હું બોલવા માટે સક્ષમ હતી, મતલબ બોલી શકતી હતી. ઇટ વોઝ અ મિરેકલ, મિરેકલ એટલે ચમત્કાર. તો આ એક ચમત્કાર હતો કે ભાઈ આની કોઈ આશા જ નથી ને આવું કંઈક થયું. તો જે બનવાની અપેક્ષા કોઈ આશા જેવી ના હોય ને આવું કંઈક બનતું હોય, બરાબર, અજોડ, તો એને મિરેકલ, ચમત્કાર તરીકે આપણે કહેતા હોઈએ છીએ. તો ઇટ વોઝ અ મિરેકલ, તો એક ચમત્કાર હતો. વેન આઈ સ્ટડીડ સિરિયસલી ઇટ સીમ મોર લાઇક પ્લે ધેન વર્ક. તો આ સમજવા જોઈએ વાક્ય. વેન આઈ સ્ટડીડ સિરિયસલી, સિરિયસલી એટલે ગંભીરતાથી, ગંભીરતાથી, અથવા તો બીજા શબ્દોમાં સિન્સિયરલી વધારે બોલતા હોઈએ છીએ, બરાબર. અહીંયા સિરિયસલી વર્ડ આપે છે. તો હવે નિષ્ઠાપૂર્વક અથવા તો ગંભીરતાથી જ્યારે મેં અભ્યાસ કરવાનું શરૂ કર્યું. ઇટ સીમ તે લાગતું, મોર એટલે વધારે. કેવું લાગતું? શું? સીમ મોર એટલે વધારે લાગતું. લાઈક એટલે ના જેવું. તો શેના જેવું? પ્લે એટલે રમત. ધેન વર્ક એટલે કામ. તો કામ કરતા રમત જેવું વધારે લાગતું, બરાબર. તો શું? જ્યારે મેં ભણવાનું ગંભીરતાથી શરૂ કર્યું, બરાબર, ત્યારે મને તે કામ કરતા તો વધારે કેવું? રમત જેવું લાગતું, બરાબર. જ્યારે આપણે કોઈ કામ ભણવાનું હોય કે બીજું કંઈ બી એ કામને આપણે ચાહીએ છીએ, આપણે એને પસંદ કરીએ છીએ, ત્યારે આપણને રમત જેવું લાગે છે, કામ જેવું લાગતું નથી, બરાબર. તો એ એટીટ્યુડ આપણે ભણવા માટે કે બીજા દરેક કામ માટે હોવું જોઈએ. કારણ એ ભણ્યા વગર છૂટતું નથી, કામ કર્યા વગર છૂટતું નથી. તો એ કામને પસંદ કરો અને એમાં આનંદથી એ કામ કરવું જોઈએ, બરાબર. Whenever anything delighted or interested me, Miss Sullivan would talk about that as if she were a little girl herself. તો whenever એટલે જ્યારે પણ, anything એટલે કંઈ પણ, delighted એટલે આનંદ આપતું, or interested me અથવા તો મને એમાં રસ પડતો. શું? જ્યારે પણ કોઈ વસ્તુમાં, કોઈ બાબત મને આનંદ આપતી કે એમાં મને રસ પડતો, મિસ સુલિવાન વુડ ટોક અબાઉટ ધેટ. મિસ સુલિવાન તેના વિશે વાત કરતા. એઝ ઇફ એટલે જાણે કે. શું લખી દેજો? એઝ ઇફ એટલે જાણે કે. સી વર અ લિટલ ગર્લ હરસેલ્ફ, તો જાણે કે તે પોતે એક નાની છોકરી હોય. શું? જાણે કે તે પોતે એક નાની છોકરી હોય તે રીતે મારી સાથે વાત કરતા. મતલબ હું નાની છોકરી હતી તો મારી સાથે પણ નાની છોકરીની જેમ જ વાત કરતા, બરાબર. હવે અહીંયા લખ્યું છે ઇફ સી વર. તો વર એ કેમ લખ્યું? કે ભાઈ સીની જોડે તો વોઝ આવે, તો વર કેમ આવ્યું? તો આગળ પણ સમજાયેલું છે 8માં 9માં, બરાબર. તો વર ભૂતકાળમાં, કે ભાઈ અહીંયા ગાડી એ બતાવવા માટે કે બહુવચન જ્યારે આવતું હોય અને એમાં વર આવતું હોય છે કરતા બહુવચનો ત્યારે, પણ અહીંયા એ રીતે નથી. કે એવી કલ્પના કે જે અશક્ય છે અથવા તો જેની શક્યતા ખૂબ નહીવત છે, ખૂબ ઓછી છે, તો એવી વાતની રજૂઆત માટે, એવી કલ્પનાની રજૂઆત માટે વરનો ઉપયોગ થાય છે. દાખલા તરીકે અહીંયા લખ્યું છે કે ભાઈ ઇફ સી વર અ લિટલ ગર્લ. તો સી વર અ લિટલ ગર્લ એટલે કે તે નાની છોકરી હોય. હવે તે નાની છોકરી બની જવાના હતા, એ તો ટીચર હતા, મોટા હતા, બરાબર. તો નાની છોકરી બનવાના નતા. તો આ કલ્પના કેવી છે? અશક્ય. એટલે એ રીતે આવ્યું ઇફ સી વર અ લિટલ ચાઇલ્ડ. બીજું કોઈક ઉદાહરણ લઈએ. દાખલા તરીકે કે ભાઈ તમે નિબંધ ગુજરાતીમાં આવતું હોય કે ભાઈ તમે આત્મકથા લખો કે હું પક્ષી હોઉં, તો આપણે પક્ષી બનવાના છીએ? ના, પણ લખવામાં આવે. એ જ વસ્તુ ઇંગ્લિશમાં હોય તો શું આવે? ઇફ આઈ વર અ બર્ડ. શું? ઇફ આઈ વર અ બર્ડ. આઈની જોડે તો વોઝ આવે, પણ અહીંયા વોઝના બદલે શું લખી છે? વર. કે ભાઈ એ કલ્પના કે ભાઈ હું પક્ષી હોઉં તો, કે પક્ષી બની જવાના નથી આપણે, બસ એની શક્યતા છે જ નહીં. તો ઇફ આઈ વર અ બર્ડ. હવે બીજી વસ્તુ કે બીજો આવો પણ નિબંધ આવતો હોય કે હું પ્રધાનમંત્રી હોઉં તો હું પ્રધાનમંત્રી હોઉં તો એમાં પણ શું આવશે? ઇફ આઈ વર અ પ્રાઇમ મિનિસ્ટર. કેમ? તો પ્રધાનમંત્રી બનવાની શક્યતા છે જ,
એ ખૂબ ઓછી છે, પણ છે ખરી. લોકશાહી દેશ છે, કોઈ પણ બની શકે, બરાબર. તો એટલે કે એની પણ 132 કરોડનો દેશ છે, એટલે એ રીતે શક્યતા ઓછી છે. બાકી શક્ય છે ખરું, પણ શક્યતા ઓછી એટલે નહીવત છે. તો એમાં પણ વર આવ્યું. તો ઇફ આઈ વર અ પ્રાઇમ મિનિસ્ટર, જો હું પ્રધાનમંત્રી હોઉં તો એવી કલ્પનાઓ કે જે શક્ય નથી, કાં તો જેની શક્યતા નહીવત ખૂબ ઓછી છે, તેના માટેની રજૂઆત માટે વરનો ઉપયોગ થાય છે, બરાબર. એટલે અહીંયા આગળ સી ની જોડે શું આવ્યું છે? વર, વોઝ નહીં. તો ઇફ સી વર અ લિટલ ગર્લ હરસેલ્ફ, જાણે કે તે પોતે એક નાની છોકરી હોય, બરાબર. તો શું વેન એવર એનીથિંગ રિલેટેડ ઓર ઇન્ટરેસ્ટેડ મી, મિસ સુલીવાન વુડ ટોક અબાઉટ ધેટ એઝ ઇફ સી વર અ લિટલ ગર્લ હરસેલ્ફ. તો જ્યારે પણ કોઈ બાબતમાં મને રસ પડતો અથવા તો મને એમાં આનંદ આવતો, ત્યારે મિસ સુલીવાન તેના વિશે એ રીતે વાત કરતી જાણે કે તે એક નાની છોકરી હોય. She taught subjects like science by making it so interesting that I remembered everything. She taught, તે મને શીખવાડતી, સબ્જેક્ટ વિષય લાઈક એટલે જેવા કે સાયન્સ, વિજ્ઞાન. બાય મેકિંગ ઇટ, તો મેક એટલે બનાવવું, તો બાય મેકિંગ એટલે બનાવીને, ઇટ એટલે તેને મતલબ જે વિષય છે તેને. સો ઇન્ટરેસ્ટિંગ એટલે ખૂબ રસપ્રદ. સો એટલે અહીંયા ખૂબ, સો ને પછી ધેટ આવે, વચ્ચે વિશેષણ આવે. તો સો ઇન્ટરેસ્ટિંગ ધેટ એટલે એટલું બધું રસપ્રદ કે, અને સીધું સો ધેટ આવે એટલે શું થાય કે જેથી કે એ અર્થ થાય, બરાબર. સો ધેટ, તો જેથી કે એવું થાય. અને અહીંયા ગાડી સો પછી વિશેષણ ને પછી ધેટ, તો એટલું બધું કે એવો અર્થ નીકળે, એ ધ્યાન રાખજો. તો બે રીતે આવતું છે. તો સો ઇન્ટરેસ્ટિંગ ધેટ એટલું બધું રસપ્રદ કે. આઈ રિમેમ્બર એટલે મને યાદ રહી જતું હતું, હું યાદ કરી લેતી. એવરીથિંગ એટલે બધું જ, બરાબર. તો she taught subjects like science by making it so interesting that I remember everything. તો તે વિજ્ઞાન જેવા વિષયને એટલો બધો રસપ્રદ બનાવીને શીખવાડતા કે મને બધું જ યાદ રહી જતું, બરાબર. હવે આગળ જઈએ. ફાઇનલી માય ટીચર બિગેન ટીચિંગ મી ટુ રીડ. તો ફાઇનલી આખરે છેવટે માય ટીચર મારા ટીચરે બિગેન એટલે શરૂ કર્યું, ટીચિંગ એટલે શીખવાડવાનું, મી એટલે મને, ટુ રીડ એટલે વાંચવાનું. તો આ છેવટે મારા ટીચરે મને વાંચવાનું શીખવાડવાનું શરૂ કર્યું. આઈ ફર્સ્ટ રેઝડ લેટર્સ. હવે કોઈને એમ થાય કે અંદરથી હેલન કલર, તો પછી એને વાંચવાનું કેવી રીતે? તો તમે બ્રેઇલ લિપિ વિશે વાંચ્યું હશે, બરાબર. આગળ આવે છે બ્રેઇલ નામ. તો એમાં શું હોય કે અંધ લોકો હોય, તો એમને તો દેખાવ જ નથી, તો એ આમ આંગળી પેજ ઉપર આમ હાથ ફેરે અને એ જે અક્ષરો ઉપસાવેલા હોય, બરાબર, એના ઉપરથી એમને ખબર પડે કે આ એ લખ્યો કે અ લખ્યો, બી લખ્યો કે બ લખ્યો, એમ, બરાબર. તો એ બ્રેઇલ લિપિ જે છે, તો ટાંકણી જેવું જે હોય અને એ તમારે જાડા કાગળ પર ઉપસાઈને લખવાનું હોય, એ રીતે હોય, બરાબર. તો શું કહ્યું કે ફાઇનલી માય ટીચર બિગન ટીચિંગ મી ટુ રીડ. તો છેવટે મારા ટીચરે મને વાંચતા શીખવાડવાનું શરૂ કર્યું. આઈ ફર્સ્ટ રેઝડ લેટર્સ. તો આઈ એટલે પહેલા, મેં ફર્સ્ટ એટલે પહેલા, રેડ એટલે વાંચ્યા, રેઝડ લેટર્સ, રેઝ એટલે ઉપસાવેલા, બરાબર. રેઝ એટલે ઊંચું કરવું, ઉપસાવ, અહીંયા ઉપસાવવું એટલે લેટર્સ અક્ષરો. એન્ડ લેટર ઓન રેડ વિથ બ્રેલ, અને પછી બ્રેલ LATER લેટર. જો અહીંયા બે લેટર આવ્યું છે, તો પહેલું લેટર છે LETTER લેટર્સ એટલે અક્ષરો થાય, અને બીજું લેટર એટલે પછીથી શું, લેટર ઓન એટલે પછીથી, રીડ વિથ બ્રેલ, અને પછીથી હું બ્રેલથી વાંચવા લાગી, મતલબ બ્રેલ લિપિ જે છે એનાથી. આઈ લર્ન ટુ રાઇટ વિથ બોથ ઓર્ડિનરી એઝ વેલ એઝ બ્રેલ ટાઈપરાઇટર. તો આઈ લર્ન એટલે હું શીખી, ટુ રાઇટ એટલે લખવાનું, વિથ બોથ એટલે બંને, ઓર્ડિનરી એટલે સામાન્ય, એઝ વેલ એઝ એટલે તદુપરાંત, શું એઝ વેલ એઝ એટલે તદુપરાંત, બ્રેલ ટાઈપરાઇટર. તો હું સામાન્ય ટાઈપરાઇટર, કે ભાઈ અત્યારે તો તમને ટાઈપરાઇટર જોવા પણ લગભગ નથી મળતું, બરાબર. બધું કમ્પ્યુટરથી બધું ટાઈપ થતું હોય છે, અને એમાં ઘણી બધી સુવિધા હોય એટલા માટે. તો પહેલા સાદું ટાઈપરાઇટર આવતું અને બ્રેલ ટાઈપરાઇટર પણ આવતું, એમ, બરાબર. તો આઈ લર્ન ટુ રાઇટ વિથ બોથ ઓર્ડિનરી એઝ વેલ એઝ બ્રેલ ટાઈપરાઇટર. તો હું બંને ટાઈપરાઇટર, સામાન્ય અને બ્રેલ ટાઈપરાઇટર બંનેથી લખવાનું શીખી. આઈ વોઝ વેલ ઓન માય પાથ ટુ બીકમિંગ અ વેલ એડ્યુકેટેડ પર્સન. તો આઈ વોઝ વેલ એટલે હું સારી હતી, સારી મતલબ સારું જઈ રહી હતી, એમ, વ્યવસ્થિત મારું કામ ચાલ્યું કહેવાનો અર્થ. ઓન માય પાથ, તો મારા માર્ગ ઉપર, પાથ એટલે માર્ગ, રસ્તો, બરાબર. ટુ બીકમિંગ એટલે બનવાનું, શું બનવાનું? અ વેલ એડ્યુકેટેડ પર્સન, સુશિક્ષિત પર્સન એટલે વ્યક્તિ. તો હું સુશિક્ષિત બનવાના મારા માર્ગ ઉપર સારી રીતે જઈ રહી હતી, બરાબર. I was provided all the possible opportunities to develop my abilities and I made the maximum use of them. તો I was provided, તો પેસિવ વોઇસ છે કે મેં પૂરું પાડ્યું, એવું I provided હોય તો શું આવે? મેં પૂરું પાડ્યું.
પણ આઈ વોઝ પ્રોવાઇડેડ એટલે મને પૂરું પાડવામાં આવ્યું. હવે શું પૂરું પાડવાનું? ઓલ ધ પોસિબલ ઓપોર્ચ્યુનિટીઝ. તો ઓલ એટલે બધી પોસિબલ શક્ય જે કંઈ શક્ય હોય તે ઓપોર્ચ્યુનિટીઝ એટલે તકો. તો મને બધી જ શક્ય એટલી બધી તકો પૂરી પાડવામાં આવી. શેના માટે? ટુ ડેવલપ એટલે વિકસાવવા. માય એબિલિટીઝ મારી ક્ષમતા, તો મારી ક્ષમતા વિકસાવવા માટે. એન્ડ આઈ મેડ ધ મેક્સિમમ યુઝ ઓફ ધેમ અને મેં તેનો મેક્સિમમ એટલે મહત્તમ. તો મેડ યુઝ એટલે ઉપયોગ કર્યો. બરાબર. આ મેડ ના લખવું એને સીધું યુઝડ એમ પણ લખી શકાય. તો મેડ ધ મેક્સિમમ યુઝ ઓફ ધેમ મેં તેનો મહત્તમ ઉપયોગ કર્યો. બરાબર. તો શું મને મારી ક્ષમતાઓ વિકસાવવા માટે શક્ય તેટલી તમામ તકો પૂરી પાડવામાં આવી અને મેં તેમનો મહત્તમ ઉપયોગ કર્યો. બરાબર. તો આઈ વોઝ પ્રોવાઇડેડ ઓલ ધ પોસિબલ ઓપોર્ચ્યુનિટીઝ ટુ ડેવલપ માય એબિલિટીઝ એન્ડ I made maximum use of them. પછી આગળ છે I developed great confidence and even visited the president Cleveland at the White House. તો I developed great confidence. તો મારામાં ખૂબ જ મોટો એટલે ખૂબ જ વધારે એમ. બરાબર. અહીંયા ગ્રેટ નોટ મહત્તમ વધારે. તો વધારે કોન્ફિડન્સ એટલે આત્મવિશ્વાસ. તો મારામાં ખૂબ જ વધારે આત્મવિશ્વાસ આવી ગયો. બરાબર. અથવા તો વિકસાવ્યો. એન્ડ ઇવન આઈ વિઝિટેડ એટલે મેં મુલાકાત લીધી. ઇવન એટલે પણ કોની? પ્રેસિડેન્ટ. બરાબર. એટલે રાષ્ટ્રપ્રમુખ ક્લિવલેન્ડ એટ ધ વ્હાઇટ હાઉસ. તો વ્હાઇટ હાઉસમાં ક્લિવલેન્ડ જે રાષ્ટ્રપ્રમુખ છે એમની પણ મેં મુલાકાત લીધી. બરાબર. કે ભાઈ સામાન્ય રીતે આપણને આવા મોટા એટલે પ્રધાનમંત્રી હોય કે એવું કોઈ રાષ્ટ્રપ્રમુખ હોય તો એમની આગળ જતા ડર લાગતો હોય કે ઇન્ફિરિયોરિટી કોમ્પ્લેક્સ એટલે લઘુતા ગ્રંથિની ભાવના. એવું નહીં કે ભાઈ એટલો આત્મવિશ્વાસ વિકસાવ્યો. બરાબર. કે હું વ્હાઇટ હાઉસમાં રાષ્ટ્રપ્રમુખ ક્લિવલેન્ડને પણ મળી, એમની પણ મુલાકાત લીધી. ઇન 1890 તો 1890 એટ ધ એજ ઓફ અબાઉટ 10. તો અબાઉટ એટલે આશરે લગભગ 10 વર્ષની ઉંમરે આઈ મૂવ ટુ ધ પર્કિન્સ ઇન્સ્ટિટ્યુશન્સ. તો હું પર્કિન્સ ઇન્સ્ટિટ્યુશન એટલે સંસ્થા પણ એ સંસ્થાનું નામ છે એટલે આપણે પર્કિન ઇન્સ્ટિટ્યુશન એમ જ બોલીશું. બરાબર. તો હું પર્કિન ઇન્સ્ટિટ્યુશનમાં 1890માં લગભગ 10 વર્ષની ઉંમરે હું ત્યાં ગઈ. હિયર માય ટીચર એની સુલેવાન કન્ટિન્યુ ટુ ટીચ મી. તો અહીંયા પણ મારા ટીચર એની સુલેવાન જે હતા એમણે કન્ટિન્યુ ચાલુ રાખ્યું ટુ ટીચ મી મને શીખવાડવાનું. આઈ કુડ મેક ફ્રેન્ડ્સ વિથ અધર બ્લાઇન્ડ ચિલ્ડ્રન હિયર. તો હું બીજા જે અંધ બાળકો હતા એમની સાથે મિત્રતા કરી શકતી હતી. બરાબર. શું મેક ફ્રેન્ડ મિત્ર બનાવવા. તો મિત્રો બીજા અંધ બાળકોને મિત્ર બનાવી શકતી હતી. માય લોનલીનેસ બિગેન ટુ ડિસઅપિયર. તો મારી એકલતા કે અત્યાર સુધી એ આ મિસ એની સુલેવાન ટીચર હતા અને આ સ્ટુડન્ટ એકલી હતી. તો હવે એવા બીજા બ્લાઇન્ડ જે છે સ્ટુડન્ટ્સ છે એમની સાથે. તો હિયર માય ટીચર. તો અહીંયા મારા ટીચર એની સુલેવાન એ તો આવી ગયું. હવે આગળ છે આઈ કુડ મેક ફ્રેન્ડ્સ વિથ અધર બ્લાઇન્ડ ચિલ્ડ્રન હિયર. તો અહીંયા બીજા જે અંધ